દેવભૂમિ દ્વારકા જિલ્લા કક્ષાના પ્રજાસત્તાકની ઉજવણી ભાણવડ ખાતે કરવામાં આવી હતી, જેમાં રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે જવાનો દ્વારા પરેડ કર્યા બાદ વિવિધ શાળાઓ દ્વારા સાંસ્કૃતિક અને દેશભક્તિના રાસ અને વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં સૌથી લોકપ્રિય મણિયારો રાસની રમઝટ પણ હતી. તો અનેક એવોર્ડ જીતનારી ફિલ્મ હેલારોનું લોકપ્રિય વાગ્યોરે ઢોલ પર પણ રાસ રજૂ કરવામાં આવ્યો હતો. ખૂબ સુંદર અને રંગારંગ પ્રજાસત્તાકની ખૂબ જ ઉત્સાહ અને ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોએ હાજર રહી ઉજવણી કરી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લા કક્ષાના સમગ્ર દેશ 71મા પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યા છે ત્યારે સમગ્ર વૃક્ષારોપણ કાર્યક્રમ તરફ દેશ આજે એમાં ખાસ દેવભૂમિ દ્વારકામાં રાજ્યની અનેક યોજના, જિલ્લાની અનેક યોજના અને સમગ્ર દેશવાસીઓને આજે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સમગ્ર દેશનો વિકાસ, ગુજરાતનો વિકાસ, ગુજરાત મોડલ તરીકે જ્યારે સમગ્ર દેશે સ્વીકારી રહ્યું છે ત્યારે ગુજરાતનો વિકાસ ખૂબ ઝડપભેર થઈ રહ્યો છે. ત્યારે આજના દિવસે હું તમામ ગુજરાતીઓને ખાસ કરીને શુભકામના પાઠવું છું. ગુજરાત એક સાહસિક રાજ્ય છે અને ગુજરાત મોડલને સમગ્ર દેશે વિકાસ મોડલ તરીકે સ્વીકાર્યું છે ત્યારે દેશના વડાપ્રધાન અને આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી જે રફતારથી 2002 થી 2014 સુધી ગુજરાતને વિકાસ કર્યો છે, એ વિકાસને સમગ્ર દેશે સ્વીકારીને આજે દેશના વડાપ્રધાન તરીકે, ગુજરાતથી એક પનોતા પુત્ર તરીકે જ્યારે દેશમાં સેવા કરી રહ્યા હોય ત્યારે સમગ્ર દેશવાસી આજે એના આભારી છે અને ખાસ કરીને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જ્યારે આજે 71મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે અનેક વિકાસ કાર્ય દેવભૂમિ દ્વારકાના કરોડોના ખર્ચે ગતિમાં અને પ્રગતિશીલ છે એવા આજે અહીંયા આપણે જોયું છે અને સમગ્ર ગુજરાતમાં જનજનની ચિંતા કરતી અમારી ગુજરાતની સરકાર વિજયભાઈ રૂપાણી સાહેબ અને નીતિનભાઈની આગેવાનીમાં દરેક નાગરિકોની ચિંતા કરે છે અને છેવાડાના લોકો એક સિટીની સુવિધા તમામને મળે, ખેડૂતને સુવિધા મળે. આપણે જોયું હશે કે વીજ કનેક્શન પણ ગયા વર્ષે ગુજરાત સરકારે ખેડૂતોની ચિંતા કરીને 1 લાખ ઉપર વીજ કનેક્શનો પણ ગુજરાતમાં આપ્યા છે. ત્યારે વધુ નહીં કહેતા આજના દિવસે સમગ્ર ગુજરાતવાસીને પ્રજાસત્તાક દિવસની શુભકામના પાઠવું છું. કંઈ પૂછવું નથી ને બીજું પૂરું.